આપણે આવ્યા છે ઉબુડ માર્કેટમાં, એટલે કે બાલીની ઉબુડમાં આ જે માર્કેટ છે ઉબુડ માર્કેટ કહેવાય. એ આ સ્પેશિયલ માર્કેટો કે તમે બધી લઈને ગિફ્ટિંગ માટે, દેવા માટે. ચાલો અંદર ફરીને જોઈએ કે શું શું નવું છે, કેવી રીતનું છે, શું ભાવમાં છે, કઈ ભાષા બોલે છે, કયા માણસો છે. ચાલો આપણે નીકળી ગયા છે નુસાડુઆ કોર્ટયાર્ડ મેરિયોટની માર્કેટમાં. ત્યાંથી આપણને ખબર પડે કે પૈસા ચેન્જ કેવી રીતના કરાય. અને એની અંદર આપણે જુઓ પીપળાનું ઝાડ. આ આખું પીપળાનું મોટામાં મોટું જબરજસ્ત ઝાડ છે. બાલીમાં પીપળાનું ઝાડ એટલું સરસ છે ને આ બધા એ લોકો બાલીનીસ એને બહુ પૂજે છે કે આપણી જેમ જ કે પિતૃ છે અને પિતૃને આપણે જેમ પૂજીએ એમ. હા, એ પ્રે કરે છે. યા પિતૃ માટે આપણે એન્કોસ્ટર કહીએ કે જે પિતૃ હોય એની માટે એને ધરાવે આવી રીતના નારિયેળ ને. એટલે પિતૃ કેટલા ઇમ્પોર્ટન્ટ છે જુઓ. બાલીમાં પણ આ બધું માને છે. ઓકે, આ બધી લોકલ માર્કેટ છે બાલીમાં. તમે હોટલની સામે એટલે અમે પણ તમે ફરો તો આ બાલી માર્કેટમાં તમને પિઝાનું મળે, મસાજ માટેનું મળે અને આ વસ્તુ તમને બધે જોવા મળશે દુકાન આગળ. ખબર નહીં ગુડલક સમજે છે કે શું, થોડા ભાત રસોઈ કરેલા છે, બિસ્કિટ છે, આ બધું મૂકેલું હોય. કંઈક તો ગુડલક છે એ લોકોના ભગવાનનું. આ પ્રમાણેની બધી જ હોટલો તમને જોવા મળે. નોનવેજ ને મીટ ને સી ફૂડ ખાવાવાળા હોય એ લોકોનું ફૂલ જોશમાં કામ છે બાલીમાં. આપણે પહોંચી આવ્યા છે ફિશ સ્પામાં. અહીંયા તમને સ્પા અને મસાજનું તો એક એક ગલીમાં 5-5 જગ્યા જોવા મળશે કે સ્પા અને મસાજનું. આ છે આખી એની માર્કેટ. નુસાડુઆમાં આ પ્રમાણે સ્ટ્રીટ ઉપર માર્કેટમાં બધું તમને મળી જાય. આ તમને જે જોવા મળે છે બધી બાલીની લોકલ આઈટમ છે. જો બાલીમાં જે બનતું હોય સરસ મજાના પર્સ, એના ડ્રેસીસ, એના કપડા. જો સ્ટ્રેચેબલ ડ્રેસીસ જુઓ તમે, પર્સીસ. આ પ્રમાણેની માર્કેટ છે જુઓ. રસ્તામાં બાલી માર્કેટ, બાલીનીઝ પીપલ વેચતા હોય બધું. અહીંયાનું જે લોકલ બનાવેલું હોય ને એ. હેલો, ગુડ મોર્નિંગ. You can say hello to my viewers. Bali fruit. This is all Bali fruit, yeah? Bali fruit. બાલીમાં આજે સન્ડે હોવાથી એટલે આ પ્રમાણે વેધરમાં કેવું હોય કઈ ફિક્સ નહીં. ક્યારે વરસાદ આવી જાય છે, અત્યારે પવન છે એકદમ. અને મંદિર તો તમને એક રસ્તા ઉપર ઇન્ડિયાની માફક બહુ જોવા મળશે. તો દીપક આગળ નીકળી ગયા છે, પૈસા ગોતવા નીકળ્યા છે ડોલર ચેન્જ કરીને. ચાલો જોઈએ ક્યાં મળે છે. સન્ડે આખો રસ્તો આવી રીતના હોય. અત્યારે કેટલા વાગ્યા? 10:30-11 વાગ્યા. પણ આવી હાલત છે કે બધું ખાલીખમ છે. એટલે સન્ડે એટલે આરામ, શાંતિવાળું લાઈફ લાગે છે. રસ્તામાં મળી ગયું મરચાનું ઝાડ છે ને, જેને જોતા એટલા તોડીને લેતા જાઓ. આખું ફૂલ મરચાનું ઝાડ ભરેલું છે. આ છે સુપર માર્કેટ, નુસાડુઆની સુપર માર્કેટ, જેમાં કપડાં પણ વેચાય, બધી વસ્તુઓ પણ વેચાય, દવાઓ પણ વેચાય અને ગ્રોસરી શોપ પણ, ગ્રોસરીની આઈટમ પણ વેચાય. આપણે ગોતીએ છીએ કે કોઈ આપણને કહે કે આ કયા ભગવાન છે, પણ મારા પણ ખ્યાલમાં આવતા નથી કે આ કયા ભગવાન છે. પણ હવે ખબર નહીં આ લોકો પૂછતા હશે કે શું છે. તમને કોઈ આન્સર હોય, ખબર હોય તો મને જણાવજો. મની ચેન્જ કરવાના હોય ને તો આવી રીતના નો કમિશન લખે અને આ બધા આ પ્રમાણેના ભાવ છે. તો અમને AUD કાઢવા બદલવાના 9775 કીધા. પણ દીપક પાસે વાઇઝનું કાર્ડ કઢાવેલું છે તો વાઇઝના કાર્ડમાં 10,350 મળ્યા પર ડોલર. એટલે તમે વિચાર કરો કેટલો બધો મોટો ફરક છે. આ ફરક પડી જાય તો આ તમને એટલો બધો ફાયદો થાય કે વાઇઝનું કાર્ડ હોય અને AUD તમે એટલે કે તમે ઓસ્ટ્રેલિયન ડોલર બદલાવો તો તમને આટલો બધો ગેપ ફરક પડે. વાઇઝના કાર્ડમાં ફાયદો. આપણે પહોંચી આવ્યા છે બાલીની ઉબુડ માર્કેટમાં. ઉબુડ માર્કેટમાં આવી રીતના લોકલ જે વસ્તી છે એ આ પ્રમાણે લોકલ પ્રજા એટલે કે બાલી પીપલ આ પ્રમાણે બધી વસ્તુઓ વેચતા હોય છે. એમાં આપણા ભારત દેશમાં હોય કે જે બીજી કન્ટ્રીમાં હોય તો આ પ્રમાણે બેસીને પોતાની ફેમિલી સાથે વેચતા હોય. અહીંયા આગળ તમને સસ્તું પણ મળે અને બધી બાલીની વસ્તુઓ મળી જાય. તો આ છે બાલીની માર્કેટ.
બાલીની માર્કેટમાં એ લોકોની લોકલ વસ્તુ કાર્વિંગ એટલે વુડનું કામ, ફિશિંગનું કામ એ બધું વધારે છે ને. બધી વસ્તુઓ બહારની જેટલી પણ આવે એટલી બધી અહીંયા આગળ લેવા માટે આવે. આ બધી બંગડી છે, વીટી છે. આ તમને વસ્તુ બધી બાલીમાં મળે. થોડું ઘણું બાર્ગેન કરે બરાબર છે, પણ $10,000 એટલે કે $10, 20,000 એટલે ના, 10,000 એટલે $1, 20,000 એટલે $2. હાથનું કામકાજનું બનાવેલું વધારે હોય છે. શાંતિવાળી પ્રજા છે, સોફ્ટ પ્રજા છે. આ બધી અહીંયાની ફેશન છે. આ માર્કેટ અહીંયા આગળ બહુ ફેમસ કહેવાય છે. અહીંયા જેટલા પણ આવશે આ માર્કેટમાં ફરવા માટે જરૂર આવશે. આ દેશમાં તમે શોપિંગ કરો તો કોઈ જાતનું ડર નથી, કાંઈ જ નહીં. તમને જે જોતું હોય તમે આરામથી ને લઈ શકો, સારા ભાવમાં મળે. અને કોઈ જાતનું લૂંટાવાનું કે ચોરી કરવાનું કે મારીને લઈ જવાનું કોઈ જાતનો ડર નથી. બહુ સારી પ્રજા છે અને બહુ સારા માણસો છે. વસ્તી બધી લેવાની બહુ પસંદ કરતી હોય છે. પેઇન્ટિંગ, નાઇસ પેઇન્ટિંગ. આ બધા ભગવાનને જોઈને એમ જ થાય ને કે તમે બાલીમાં નથી પણ તમે ઇન્ડિયામાં છો. કારણ કે એ લોકો માને છે સત્ય અને કર્મમાં. કર્મ અને સત્ય એ લોકોનું મેઇન છે. અને એની અંદર એ લોકો વેચે છે ગણેશ ભગવાન, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ને વધારે માને છે રામની રામાયણ. એ લોકોને વધારે ખબર છે. ગુજરાતી કે હિન્દી સમજ નથી પડતી. એ લોકો એની બાલી ભાષા જ, બાલિસ્તાનની બાલી ભાષા જ, બલુચિસ્તાન નહીં પણ બાલી ભાષા જ વાપરે છે. પણ ગણેશજી જુઓ તમે, ગણેશ ભગવાન બાલીમાં પણ સરસ મજાના પૂજાય એમ દેખાય છે. બાલીની માર્કેટનો વિડીયો જે શૂટ કર્યો એ તમને વસ્તુઓ જોવા મળી. બધી જ વસ્તુઓ અલગ અલગ છે પણ ભાષા પણ ડિફરન્ટ છે, માણસો પણ અલગ છે, પણ બિલ બધાના સેમ છે. અને માણસોની બધી વસ્તુઓ તમે જુઓ કે બહુ સરસ મજાનો વિડીયો ઉતાર્યો છે. ખાસ જોજો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને લાઈફ ઇન ઓસ્ટ્રેલિયા વિથ બીના મોદી. આવા અલગ અલગ વિડીયો તમને જમવાના અને ખાવાના સાથે બહુ જોવા મળશે. તો પાછા મળીને નવા વિડીયો સાથે ત્યાં સુધી સ્ટે સેફ.